હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ પત્તા કોબી અને ચણાની દાળમાંથી બનતી એકદમ મસ્ત અને નવી રેસીપી। તમે આ બે સામગ્રીનો યુઝ કરીને આ રેસીપી 100% ક્યારે નહીં બનાવી હશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો, બધાને ઘરમાં ખૂબ જ પસંદ આવશે। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો આવા નવા વિડીયો જોવા માટે। અહીંયા મેં કોબીઝનો આખા દડામાંથી ચોથા ભાગનો કોબીઝ યુઝ કર્યું છે અને એને આપણે આ રીતે કટ કરીને બાઉલમાં લઈ લઈશું। સાથે એમાં થોડું મીઠું ઉમેરી એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે। મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને 10 મિનિટ સુધી આ રીતે જ રહેવા દઈશું, જેથી એમાં જેટલું પણ મોઇશ્ચર હોય એ રિલીઝ થઈ જાય। હવે અહીંયા મેં અડધો કપ ચણાની દાળને 4 કલાક પલાળી રાખી હતી। આપણે આંગળી વડે આ રીતે તોડીએ, તમે જોઈ શકો છો તો આસાનીથી તૂટી જાય છે, એનો મતલબ કે દાળ આપણી એકદમ પરફેક્ટલી પલળી ગઈ છે। હવે આપણે પાણી કાઢી 2 થી 3 વાર સારા પાણીએ વોશ કરી લઈશું। તો દાળ આપણી તૈયાર છે। હવે આપણે આ દાળમાંથી 1 થી 1.5 ચમચી જેટલી દાળને આપણે સાઈડમાં કાઢી લઈશું અને બીજી બધી રિમેનિંગ દાળને આપણે મિક્સર જારમાં લઈ એને આપણે પેસ્ટ બનાવી દઈશું। તો ગ્રાઇન્ડ કરતા વખતે આપણે બિલકુલ પણ પાણી એડ નથી કરવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું છે। પાણી એડ કર્યા વગર જ આપણે દરદરી આ ટાઈપની પીસી લેવાની છે। તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ સરસ દાળ પીસાઈને તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એને સાઈડમાં રાખીશું। તો 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે કેબેજ થોડું લૂઝ થઈ ગયું છે, એમાંથી જે મોઇશ્ચર છે એ બધું રિલીઝ થઈ ગયું છે। આપણે હાથ વડે આ રીતે થોડું થોડું મેશ કરશું। હું તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો, પણ આપણે આ પાણીને કાઢવાનું નથી, નીચવાનું નથી, કોબીઝને આ રીતે જ રાખવાનું છે। હાથ વડે કોબીઝને થોડું આપણે આ રીતે મેશ કરી દઈશું। મેશ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ ચોખાનો લોટ ઉમેરીશું। ચોખાનો લોટ ઉમેરવાથી નાસ્તો થોડો ક્રિસ્પી બનશે। સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે સ્લાઇસમાં કટ કરી છે, એને પણ આપણે ઉમેરી દઈશું અને એક નાનું ઝીણું લીલું સમારેલું મરચું ઉમેરીશું। તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર વધુ ઓછું કરી શકો છો। આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકાય અને લસણ ખાતા હો તો લસણ પણ ઉમેરી શકાય। થોડી ધાણા ભાજી ઉમેરીશું અને ત્યારબાદ આપણે જે ગ્રાઇન્ડ કરેલી પેસ્ટ હતી ચણાની દાળની એ પેસ્ટને આપણે ઉમેરી દઈશું અને થોડી જે આપણે ચણાની દાળ સાઈડમાં રાખી હતી એને આપણે ઉમેરીશું। એનાથી એકદમ સરસ ક્રન્ચી ટેસ્ટ આવશે। સાથે 1/2 ટીસ્પૂન જીરું ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। આપણે પાણી બિલકુલ પણ એડ નથી કરવાનું, દાળ પણ મોઇસ્ટ છે અને કેબેજમાં પણ આપણે મીઠું એડ કરવાથી પાણી રિલીઝ થયું હતું, એનાથી જ આપણું એકદમ પરફેક્ટ આ ટાઈપનો ડો બનીને તૈયાર થઈ જશે। ત્યારબાદ આપણે થોડું મીઠું ઉમેરીશું। મીઠું આપણે કેબેજમાં ઉમેર્યું હતું તો દાળના ભાગનું જ ઉમેરવાનું છે। સાથે મેં એક મીડિયમ સાઇઝનું ટમાટરને બી કાઢી આ રીતે નાનું નાનું ચોપ કરી લીધું છે, એને પણ આપણે ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। ટમાટર મેશ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું। મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે થોડું પોર્શન હાથમાં લઈ આ રીતે બોલ્સ વાળીને ચેક કરશું। જો બોલ્સ બાઇન્ડ ન થતા હોય અને બેટર છૂટું પડી જતું હોય તો તમે થોડો ચણાનો લોટ પણ ઉમેરી શકો, બેસન ઉમેરી શકો। ત્યારબાદ આપણે નાના નાના લીંબુના સાઇઝના પોર્શન લઈ આ ટાઈપની ટીકી વાળીને તૈયાર કરી લઈશું। તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણી ટીકી વળાઈને તૈયાર થઈ ગઈ છે અને બાઇન્ડિંગ પણ એકદમ પરફેક્ટ છે। તો અહીંયા મેં એવી જ રીતે આ બધી જ ટીકી બનાવીને તૈયાર કરી લીધી છે, એકદમ પરફેક્ટ બની છે। હવે આપણે આ ટીકીને ફ્રાય કરીશું। તેના માટે મેં તેલ ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ એકદમ સારું એવું ગરમ હોવું જોઈએ જ્યારે ટીકી આપણે ફ્રાય કરવા એડ કરીએ ત્યારે। તો તેલમાં જેટલી આવે એટલી આપણે ટીકીને તેલમાં ઉમેરી દઈશું। પહેલી 1 મિનિટ આપણે ટીકીને હાઈ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાની છે, જેથી ઉપરનું જે લેયર છે એકદમ સારી રીતે સેટ થઈ જાય અને ટીકી આપણી તૂટે નહીં। 1 થી 1.5 મિનિટ બાદ આપણે ટીકી ઉપર આ રીતે તેલ અપ્લાય કરવાનું છે, જેથી ઉપરની જે લેયર છે એકદમ સારી રીતે સેટ થઈ જાય અને ટીકીને આપણે ફ્રાય થવા દઈશું। 1 થી 1.5 મિનિટ બાદ આપણે ટીકીની સાઈડને ચેન્જ કરી દઈશું। તો આવી જ રીતે આપણે એકદમ સરસ ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી સાઈડને ચેન્જ કરતાં કરતાં ટીકીને આપણે ફ્રાય કરી લેવાની છે। 1 થી 1.5 મિનિટ બાદ આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે।
બિકોઝ જો તમે હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો ઉપરથી ક્રિસ્પી થઈ જશે, અંદરથી કાચી રહેશે. ઓકે, અને લો ફ્લેમ રાખશો તો તેલ ચડી જશે. તો મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે ટિક્કીની સાઈડને ચેન્જ કરતાં કરતાં ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ગોલ્ડન કલર આવી ગયો છે ટિક્કીનો અને એકદમ ક્રિસ્પી બની છે. હવે આપણે એક્સ્ટ્રા ઓઇલ રિમૂવ કરી ટિશ્યુ પેપરવાળી પ્લેટમાં ટિક્કીને કાઢી લઈશું. તો આવી જ રીતે આપણે બધી જ ટિક્કી ફ્રાય કરી લઈશું. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને ઘરમાં બધાને જ ભાવે એવી ગરમા ગરમ કેબેજ અને ચણાની દાળની ટિક્કીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તમે એને કેચઅપ ચટણી સાથે સર્વ કરી શકો છો. તમે પણ એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને કેવી બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાથે તમને આ રેસીપી કેવી લાગી એ પણ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો હું તમને અંદરથી તોડીને પણ બતાવી દઉં. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ ટેસ્ટી એવી આ ટિક્કી છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.